સક્સેસ પોઈન્ટ. તો મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં જોયું કે બહુપદીના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ શું છે. તો મિત્રો, ઘણી વખત એવા પણ તમારી સમક્ષ પ્રશ્નો મૂકવામાં આવે, જેવી રીતે કે મેં અહીંયા બોર્ડ ઉપર બે પ્રશ્નો મૂક્યા છે, કે પ્રથમ પ્રશ્ન એવો છે કે બહુપદીના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે 1/4 અને -1 હોય તો બહુપદી આવે. તો મિત્રો, આપણે આની પહેલા જે જોયું એમાં આપણે શું જોયું કે માત્ર શૂન્યોનો જે સરવાળો અને એમના ગુણાકાર આ જ વસ્તુ છે જેમાં બહુપદી આપેલી હોય. પરંતુ અહીંયા હવે શું છે, બહુપદી આપેલી હોતી નથી. તો આપણે બહુપદી બનાવી છે તો આપણે કેવી રીતે બનાવવું? તો મિત્રો, શરૂઆત કરીએ આપણે પ્રશ્નની, તો થોડુંક ધ્યાનથી જોજો અને જો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં મને કમેન્ટ કરીને પૂછી લો. તો શરૂઆત કરતા કે પ્રથમ પોઈન્ટ શું આવ્યો છે, શૂન્યોનો સરવાળો એટલે કે આલ્ફા પ્લસ બીટા, જેની કિંમત શું છે, -b/a બરાબર આપણને શું આપ્યું છે, 1/4. અને બીજો પ્રશ્ન અંદર શું આપ્યો છે કે શૂન્યોનો ગુણાકાર એટલે કે આલ્ફા ગુણ્યા બીટા બરાબર શું થશે, c/a, જે આપણને કેટલો આપ્યો છે, -1. તો આપણે આની બહુપદી શોધવાની છે. તો આપણે સીધી વસ્તુ જાણીએ છીએ કે બહુપદી દ્વિઘાત છે. તો દ્વિઘાત બહુપદીનું સામાન્ય સ્વરૂપ શું છે, તો એ છે ax² + bx + c = 0. તો સૌથી પહેલા આપણે શું કરીએ, તો અહીંયા આપણે લખીએ કે -b/a = 1/4 અને c/a = -1. તો મિત્રો, આપણને અહીંયા રિક્વાયરમેન્ટ કોની કોની છે, તો a, b અને c. તો આપણે સૌથી પહેલા દરેકે દરેક કિંમતને કોઈ પણ એક કિંમતમાં ફેરવી લઈએ. તો ચાલો આપણે એક કામ કરીએ, b અને c ને a માં ફેરવી લઈએ. તો -b = a/4 એટલે કે b = -1/4 અને c = -1. તો મિત્રો, આ બંને કિંમત આપણે સમીકરણની અંદર મૂકીએ તો એ શું થશે, તો ax² વર્ગ વત્તા bx ની જગ્યાએ શું આવશે, તો -a/4x + c = -1/0. હવે આ સમીકરણને આપણે સોલ્વ કરીએ તો સોલ્વ કરશું તો શું થશે, અહીંયા હું સમીકરણને ફરીથી લખું છું કે ax² વર્ગ - ax^4 અને -a = 0. હવે જો બંને બંનેમાંથી સામાન્ય શું નીકળ્યું, 1, તો એ ને સામાન્ય કાઢો અને અહીંયા લસા લઈએ તો 4x² - x - 4/0. હવે મિત્રો, જો ગુણાકાર અને ભાગાકાર છે તો આપણે શું કરીએ, 0 સાથે ગુણીએ, -x - 4 = 0 × 4/a અને 0 × કોઈ પણ કિંમત હોય તો હંમેશા જવાબ શું થશે, તમારો 0. તો આ શું થઈ ગયું, તમારું 4x² - x - 4 = 0. માટે આપેલ બહુપદીનું, આપેલ પ્રશ્ન માટેની બહુપદી શું થશે. હવે મિત્રો, ત્યારબાદ પ્રશ્ન નંબર 2 ને ધ્યાનમાં લઈએ. તો બહુપદીના શૂન્યો અને એમનો ગુણાકાર અનુક્રમે આપ્યો છે, તો બહુપદીના શૂન્યોનો સરવાળો એટલે કે α + β = શું થાય, -b/a = 1. 1 એટલે શું, અહીંયા આપણે 1/1 લખી શકીએ. અને ત્યારબાદ તમને શું આપ્યું છે, તો α × β એ છે આપણો c/a, જે તમને શું આપ્યા છે, 1/1. હવે મિત્રો, અહીંયા પણ તમે એ વસ્તુ કરી શકો છો. તો આપણે શું કરીએ, પહેલા b એટલે કે -b = 1/a એટલે કે b = -1 અને c = 1/a એટલે c ની કિંમત શું થઈ ગઈ તમારી. તો હવે આ બંને કિંમતને આપણે એના સામાન્ય સ્વરૂપ, દ્વિઘાત સમીકરણનું સામાન્ય સ્વરૂપ ax² વર્ગ વત્તા bx વત્તા c = 0 માં a, b અને c ત્રણેયની કિંમતને મૂકીએ તો શું થશે, તો ax² વર્ગ + a × x વત્તા a = 0. બંને માંથી સામાન્ય શું નીકળ્યું, a, તો a સામાન્ય, તો x² વર્ગ + x + a = 0. તો x² વર્ગ - x + a = 0. તો મિત્રો, આ થશે તમારું આપેલ સમીકરણ, આપેલ પ્રશ્નનું
વિઘાત બહુ હોય. તો મિત્રો દરેક પ્રશ્નને તમે આવી રીતે અહીંયા સોલ્વ કરી શકો છો. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર અને કમેન્ટ કરો, અને જે પણ પ્રશ્ન તમને નથી આવડતો ચેપ્ટરને આધારે તો તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. થેન્ક યુ.